આ તો રક્ષાબંધન છે એટલે હું કોઈ ચિંતા નહીં તાન કે કુંતાય ભીમન્યુ ને બાધે અમર રાખડી રે ભાઈ હવે પેલા રક્ષાબંધન ની શરૂઆત છે ને આ કુંતા માતાએ કરેલી અભિમન્યુની રાખડી બાંધી એટલાથી આ બધો રિવાજ હેડ્યો આવે છે કે ભાઈ ભાઈ બુનનો પ્રેમ સાર્યો રક્ષાબંધન નો દાડો એટલે ગમે જેવું હોય પણ બુન ભાઈના ઘેર જાય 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 ને જાય હાય હાય હેડો ભાઈ આજ 12 મહિના થયા છે થેન્ક યુ ઓહો આવો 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 બુધાલા અરે આ તો વાત છોડી જો બજાર જો તો બુન આવે છે મારે હા તાને હાલો લઈ આવ્યો બુનો લે તો કે નવો હાલો લાયો તમે તો હાલનો લાયા પણ હું તો ગદ્દી છે એવું લાયો છું વાત કરો હું લાયો બોલો લે તમને ખબર જ નહીં તાન એવું તો વાહ કોક હારું લેવું પડે એક ના એક ગુણ છે એટલે હું કા પાછી મેલું પેલી રક્ષાબંધન તો મનતોય ને એવું બધેલું ખબર છે હા કેવું બધેલું પેલી રાખડી લાયેલી મોગી સોદી ની મુકો ગોડી આવી રાખડી લવાતી હ હા તે મેં પડી તાત્કાલિક બસ જઈ અને આખી લુગડોની જોડ અને હેરો લઈ આલી હતી શું કરા અને આ વખત લાયો છું હારો હાલો લઈ આવ 2500 રૂપિયા લીધા હલ્લાના આપણે તો બહુ લાગશે ને એટલે આપણે તો નક્કી કર્યું છે બરોબર ફૂલ ને તો ફૂલની પોખરી હા. પણ તમારા કરું કા જુઠ્ઠું બોલું હા એ વાત સાચી. બરોબર 100 ની વેટી લીધી છે એવું હઉ. ના કોક લેવું ત્યાં બુનને મેકલજો ઘેર કે પાછા આવજો મારા ઘેરે આવજો પાછો એમ મોકલો ને વળી થોડા લાડવાન બાડવા લાયો હા, હા. મારે તાન બીજું ભાઈ કોણ કરે કયો હા મારે એને તો ડાયાબિટીસ છે કે ઓવા. તે પછી ખમણ ને એવું લાયો તે હું એ લાયો છું લાડવા પાત્રો ને બધું ઘણું અને અત્યારે તો જોન એનજીભાઈ ગીતો વાગજ રાખડીના અને રક્ષાબંધનના વાત છોડી જો પેલું ગાજ્યો પેલું સેવ હું તો બનાકા તો પેલા તો હાવ રાગ જતો રહ્યો ગાતા તારે. નહીં તમે દર રક્ષાબંધન વગાડતા ઓહો. અને તમારે કેવું રાગ રાગ રેડિયો ચાલુ જ હોય મારા ને. ટેપ પેલી કેસેટ વાળી ઓટિયો પાડીને આયા ચાલુ જ હોય અને એ ટોય છે ને, ટોય. તો હારું ગીત તે પેલું હું ભગત આપણે પેલું મને જોર ગમતું યાર હારું ભૂલી ગયો યાર હું એ ભૂલી ગયો હા શું લ્યો પણ હારું હતું ને કુંતા રાખજીના દાતને જન્મોથી ગુંથાની ભાઈ બહેનના પ્રેમની અમર કહાની ઘણું જીવો મારી લાડલી બેના જીવો હજારો સાલ રે જ્યાં સુધી રહેશે ચાંદો સૂરજ કરતો રહે સવાર રે વાત તો જાઓ ભાઈ બોલી તો વાત તો જાઓ અમર કથાયો છે તારા તો દસ યાર, બધું જબર વાપરતો. મોટો હરકત થઈ વાત તો વાપરો. પાછો આપણે રક્ષાબંધન નું તો પટાઈ દઈએ છીએ કોઈ તો નહીં પટાઈ દે એવું નહીં કહેવાનું તહેવાર છે એમ નહીં. પટાઈ દઈએ. પણ વાત તો વાપરો તાને રક્ષાબંધન નું જ કીધું રક્ષાબંધન તો જતી રહેશે હા. પછી આપણે આ બાજી તારે બાજી હા કર્યો એની બંધ કરી દીધી આમાં શીખવાડી છે તમે મને પેલું એકો દોરી તીરી વાળું કે બી બંધ કરી દીધી મારા બેટા જોક પછી તો ઊંઘવા લઈ દી કે હજી ઘર નરવું છે આઈએ છીએ 4-5 જણા રમવા આ ફર તો આવો ને પૈસા લેવા છે તાન ભાઈ મફત લાઈટ બિલ કોણ બાર આખી રાત બાજુ રમું મારા ઘરમાં વેપારીઓ મારા બેટા જેટલા અડીઓ કાઢી રહ્યા છે ના તહેવાર તો આવી ગયો રક્ષાબંધન કરી રહ્યા હતા ને તહેવાર તો આવી ગયો ને વેપારીઓ હું બરબર કરો ભમરા ઉડાડો ડોહા આ હું વેપારીઓ કહું છું ખબર છે હા. વેપારીઓને તો જવા દો આપણા ને કપામાં ને થોડા જીવાત પડી જાય છે તેવું કહું છું હાદાપુરના વડનગર જો અને દવા લઈ આવો ને પમ છોડી દો દવા કપા હોમ આજ તો પણ દવાવાળા દુકાન ઉઘાડી ના હોય એટલે આજે ને પણ કાલ બાલ હા કાલ બાલ જઈએ તાણ હા અને આ કીધું. મને પંપ ઉપડતો નહીં જો ચોખ્ખી વાત તે છે. એકાદું તો મજૂર કરી દો પછી હા કપા થોડી બગાડવાના હોય ના બગાડો નહીં તો મજૂર આપણે કરી દઈએ. મજૂરી ના કરી શકતા હોય તો થોડી આપણું વાવેતર બગાડવાનું બે મજૂર કરીને કરી દેવાનું હોય વાત કરો છો તે મજૂરોને પણ ડોશી પૈસા હાલવા પછી ટેમ આપણા પણ હોય ને સારું એને આપણને અડીઓ કાઢવા થાય છે એટલે તો હું ગમે ચોકથી મજૂર એકાદું કરું છું ઓહો કરી દો કોમ પેલા અને પછી મને કહેજો બરોબર અને હું કહું છું મારે 2 હાલ્લા લાવવા તે દવા લેવા જાવ ને એ વખત મને લેતા જજો વડનગર એટલે હવે બાર બધું તેર તૂટું હા કાક તારે એક તો હાલું કરી રહી છે એક તો આ તમારી બંડી એ નવી લાવવી છે ફાટી જઈ જશે
આ જીવાત કેટલી કઈડી ડોહા કહું છું કઈ છું બુસ્કોટ પહેરવાનું રાખો બંડાવા રહી અને ફરશે આખા ગોમમાં આ તો શરીર વાયરો લેવાનું ફોટો સામેલું થાય હાર મેલ તને જ માર તો ડોશીની કેટલી ચિંતા મારી કેટલી ચિંતા હું લુગડો ના લાવું પણ એ પાછી પથ્થર પાડે કે લોહા તમે કેમ લાવતા નહીં પણ ભાઈ મને ખબર છે વધા મળતા નહીં અરે આ ગોડભાઈ ભાઈ શ્યામ કહું ભગત સામેલું છું ચા તો રવા દેજો તારે હા ચોપડ્યા આ શું છે ખબર નહીં કેલેન્ડરમાં જોયું નહીં રક્ષાબંધન છે ને આજ તો તો તારા રક્ષાબંધન છે તો આ તો તમે તો જો તમારો દરેક કર્યો છે નહીં નાયા નહીં ધોયા નહીં લુગડો પહેર્યો આ બધું આવું ના હોય યાર ભગત આવું ના હોય આપણે ઘેર છીએ પછી કીધું ના આવું છું ડોશી કે ઠંડા પાણી નહીં ના આવું મોડા થાય પણ કે તને થોડું ઊંધું મિલ હા એ વાત સાચી આ તૈયાર થઈ જાઓ ભગત આ જોક હું બુન્નાઓ લે અત્યારે હાલો લઈને પાછો હેડ્યો છું અને ના હોય હા તો તમે યાર આમ કોઈ કે આવું નહીં યાર તહેવારના દાડા જફા મિલજો ના ના પણ તમે હરખું છે ને હા હા આમ પેરમ પહેરો ફાટી ગયેલી મંડી આપી જિંદગી મજૂરી કરીને મરી જાય છે બરાબર હું તો કહું છું હજી મજૂરો જ કરવાનો છે ગોડભાઈ બરાબર કાલ હો થઈ જાય કોને ખબર નહીં શું ખબર તાન અને જિંદગી અમર જતી રહે ને તહેવાર એક દાડો કાલ જતો રહે કાલ ચો પાછો આવશે પછી 12 મહિને આવશે 12 મહિને જીવશું કે મરી જાઉં એ તો કોઈ નક્કી નહીં કોઈ નક્કી થાય કોઈ નક્કી નહીં આ અખોડિયાનું કોઈ નક્કી નહીં જાણ જતું રહી તાન પછી આપણે પાછળથી પસ્તાવા કરી ખોટું પડે હા એટલે હું કીધું નહીં કાઢું ડોશી કહેતો હતો કે નહીં કાઢો નહીં તહેવાર છે તહેવાર છે ચાલત નહીં. નહીં કાઢીએ અરે ચાલત ના બે વખત સામી લીધું. ના ચાની પીવો મારે મારા બુનને આવ્યો ઘેર હા પાછી કર આવ્યો છે કે નહીં આવ્યો હું જે હાલ ઘર વાખી હા. અને હાલો લે આવજો તો મોડું થયું રિક્ષાઓ તો અમે જોવો તો તારે પગ મેળવાની જગ્યાએ નહીં બજારમાં બાપ સારું કરજો બાપ તે આજ તો ભાઈ રક્ષાબંધન તો હું ના આવવાનું કોઈને જવાનું એટલે બધું યાર છે જ જગ્યા હોય તાણ તમે કંજૂસ કાક છે કારણ ભાઈ આ તો તહેવાર કરીને તો જો પબ્લિક હા ખાય છે પણ ભાઈ તહેવાર છે એટલે ટ્રાફિક રહેવાનું ને બધું એ રહેવાનું પણ હડો ચાલે રહી છે કે હા હા આમ આવી છે ને બોન તું તાર શાંતિથી રહ આજનો દાડો અરે ભાઈ રવાય એવું જવું નહીં પડે કે તારે ગમમાં બમમાં ફરવું પડે એટલે ફરવું પડે પણ ઘેરે કેટલું કોમ હોય છે હો કોમ તો હોય પણ 12 મહિને એક પર તહેવાર આવે ને ગોડી તેમાં હાય. તહેવારના દાડે જતું ના રવાય અમન સાહેબ ના હોભરા હોભર ભાઈ બધું હોભર કાંઈ. મને ભાઈ હોભર ભાઈ આવવાનું તું તાર જેવું છું ત્યાર સુધી તારા આવવાનું કોઈ ચિંતા નહીં કરવાની ને બધા ફરવાનું સાચી વાત છે. તાને તમે ભાઈઓ છો તે મારો હોય આબ્બા થાય છે નક ભાઈઓ ના હોય તો હું શું જઉં હા ભાઈ વાત સાચી છે હો હા હા ચિંતા નહીં કરવાની આવવાની હું તો ભગવાનનું કહું છું હા કે ભગવાન મારી બુનનું દુઃખ હોય ને તો મને આલી દેજે પણ મારી બુનનું દુઃખ ના પડે કોઈ દાડે તાને ના, હું ખબર. મોટા ભાઈ લે. ઘેર જતા સોદીની વેચી લાવ્યો છું અરે, આ ફરતો વળી કાલ આવવું ના, પડે. લે પહેલે તો હાલનો તો પછી હેડીએ દાડા આલું છું હાડીએ લાવ્યો છું અરે, જબરી લાવ્યો લે તાને. એવી તો હારી હેડ હાડીએ પેલી લાવ્યો છે કહેવાય છે નવી નેકરી છે હમણાં પાછી હું કહું હા 2000 હું તો રાખડી બનતાવું ભાઈ ના ઘેર હાર જતો આવતો નહીં હો બાબા. ઓવા ને ખાવાનું હોય છે તો ખાવાના બેહી જતી પાછી હું લાવ્યો છું બધું હો રાખડી બધી ઓહો. હાલત પાછી ભલે તાર ભાભી નહીં પણ તાર ભાઈ તારા માટે જ મળી જાય તાને બજારમાંથી લાવી દીધું બધું હા શું કરે ભાઈ 12 મહિને બુનો આવી એટલે રાજી કરવી પડે ગમે તે કરી એ ગોડાભાઈ ભાભી આ બુડાબા હો બુડાબા નહીં શું જા શું જ્યાં હોય ગોમમાં જ્યાં છું પેરણ અંદાવા પેરણ ફાટી ગયો છું બે એવું હતું તાણ પાવડોથી જન તો પોણત કરવા જોઈએ કહું એટલે ફાડી ના આવું છું શીખર શોથી શોથી તે હંધાવા જ્યાં છું ગોમમાં આવું એટલે મોકલું એડો તમારે ઘેર હા લડો હા હા જલ્દી મોકલજો કશો વાંધો નહીં બે હું નહીં સાબા બધું કોમ પાલવામાં ભેળા થઈ રહી ભાભી શું છે ભાઈ હોય શું આવવાનું આવે છે ખબર તો શું કે બે ભાઈ લડવાના છો એ બોધી ના આવ્યા હશે આયરા રાખડી અને હોય ભાભી કરતો આવ્યો છે શું છે કીધું ગોડો ભાઈ ગોડો ભાઈ ગોમમાં આવું કોમ હતું બોલો આ રાખડી બધવા આવી હતી નેન્જી ભાઈ તો બંધી તમને ખબર તો છે કે બે ભાઈઓ લડવાના છે નેનજી ભાઈ બોધી ના આવી તો હોય કોઈ જરૂર નહીં તમારે
ભાભી આયે મારા ભાઈ છે ને તે? મારા ભાઈ છે બે બધી એક ભાઈ રાખવાનું કીધા તા ને એ વખત પહેલી વખત એકમ બોધીને જો તો હોય ને તો આયો તો વાય કરવા આવો છો ના આઈ તમને ખબર તો છે આઈ તી હા તે બોધી તો નથી ને બે ભાઈઓ વખત હા પેલા ભાઈને બોધી દીધી ને બસ તાન ગણું થઈ ગયું એટલો તમારો ભાઈ છે ગોડો ભાઈ છે તમારો ભાઈ છે પેલા એ રે તમારો ભાઈ પણ કાંતિ મને હેરો એકલો છે ઈ ઘેરથી નહીં એટલે પહેલા હું ઈ બોલ હા બસ હવે તમારે દાપણ મને ખબર છે મારા ઘેર તમારે ટોટીઓની પોકાળવાનું મારા ઘેર તમારે આવવાનું જ નહીં તમારે એક જ ભાઈ છે બરોબર તમારો એક ભાઈ ને ભાભી બે મરી ગયો છે તમારા માટે સુધ નહીં બરોબર એટલે વાય નહીં આવવાનું મારા વગર તો તમારે પર આવો જ ના જોવો તમે નહીં આવ ખાલી મને ભાઈને રાખડી બોલ નહીં બોલવા દેવી હેડો દેખો તમારા રોતણા શું લઈ ખોટો ખાલી અમાર ઘેર ઓગણો બગાડવા આવો છો તે ના પાડું કે નહીં આવવાનું તો આયા આવી જશો હું કરીશ બસ હવે બધી ખબર જ છે તમારો એક ભાઈ વાલો ને એક ભાઈ દવાલો તાણા આવવાનું જ નહીં મારા ઘેર જો જે ગોડો ભાઈ છે તમારું કામ છે જો જતો હોય જો કહો ખબર નહીં પડતી દર વખત કહેવાનું એક ને એક વાત તાણા વળી આવવાનું જ નહીં ઘેર ના પાડીએ તો હે હેડી નીકળો છો ખબર તો છે કે આ ભાઈ ને ભાભી તમારા માટે મરી જશું દર વખત થોડી કહું એક ને એક વાત અરે રોતો નહીં ખાલી આ રાખડી નોમની હાલ દેજે નાખી દો તમારી રાખડી ફાકડી રાખડી લઈને આયા છો હોય કણ હું મોઢા આયા છું શરમ આપી જોવો તમારી રાખડીઓ જોઈ નહીં હેડા વઈથી થાળો લઈને આયા છું રૂપિયા હારા લાગતા છે ઈવન મને કે રૂપિયા મળું રાખડી હું લેવા નાખી દીધી હેડા શાળા કર્યા વગર તમારા શાળા જોયા અમે આવવાનું જ નહીં હોય તો એ તમારે એક ભાઈ વાલો સાથે જો આયા શું હોય રાખડી લઈને તે ના ના બાળી નહીં તમારી રાખડીઓ એક ભાઈ વાલો ને એક ભાઈ દવાલો એ વખત તો લડાઈ થઈ હતી એ વખત તો નતો કેતો કોવા ભાઈ ગોડા ભાઈ હાસો તમે એ વખત તો લગી રે નતો બોલ્યો બોલાયો તો કે ભાઈ રાખ કરી આલો એ વખત તો કશું નતો બોલ્યો ને હવે રાખડીઓ લઈને આવ્યો રાખડીઓ જોઈ નહીં તમારી મેડમ મારા બેટા તહેવારના દાડા એવા દેદાર કરું છું આમ જોતા જ નહીં એ જોઈને બોલજે લે તું જોઈને બોલજે ચવાના દાલા હું તને કહી દઉં બગાડવા નહીં બેઠો હું એટલે હું તને બોલ્યો તને પછી તને બોલ્યો હું, તને બોલ્યો. તો તને બીજું છે કોઈ સવાલ કણ અરે મારું મોઢું સાથ હું બોલ્યા કરું તને ઈ મોહને પેલું એ થાય છે નકા પછી ટચકા ઉડશી પાછા આ તહેવાર બેવાર નહીં જોવામાં આવે પાછો ઓહો ઓહો. હગા ભાઈ છો ને તહેવારના દાડા ટસકોની વાતો કરો છો ટીચર ભાઈ જેવું બધા એમ તો કોઈ ભાઈ છે એટલે કે જે કોઈ બંગડીઓ નહીં પહેરી પણ તી રાખ્યું તો હું ભાઈ જેવું તે મને કહેતો હું ભાઈ જેવું તાણ આ ટચકો ઉડતો વાને ઝટ ને કાપીને આવે પાછો લે આ કાપી નાખ કાપી ભાઈ નાખ. સાથી કાપવા લે ભાઈ ના હાથી સાથી એ તો કપાવા સમય એવો આવશે ને તો ભાડ ને બેઠી ના લ્યો, ના ના કપાઈ જ જવું છે કાપી નાખો લ્યો આ એટલે જોઈને બોલવાનું હા એમનેમ- કપાઈ જવું છે લ્યો કાપી નાખો લ્યો એમનેમ જોયા વગર ના ના બોલવાનું લ્યો નહીં પાછું ટસકો મેલો આ લોબી કરી નહીં લ્યો. મેલો મારા લ્યો, ટચકો મેલો. તાણ મરેલા હું મારવાનો મરેલા હું મારવાનો તે એટલે જોઈને બોલવાનું એ જો તો એમને ના ઠોઈ ઠોઈ કરવાનું તે તને કોઈ નહીં બોલ્યું એમને માથે લઈને થઈ જાશો તે બોલ કેમ રોવું છું બેટા હા તહેવારના દાડે કેમ રોવો છો બુન હા શું થયું કે હું ગોડાભાઈ ગયા છે તેથી ગોડાભાઈ નતા ભાભી એકલો હતો તે કીધું ગોડાભાઈ છે તે કે ગોડાભાઈ નહીં ગઈ કે હોય હું લેવા રાખડી બાંધવા આવ્યો છો કે તમારે અંજીભાઈ છે તે ઈદ બાંધવાની હોય નહીં આવવાનું હું રાખડી ને બાંધવા ના જ્યાં પાડું. પેલી હુકાઈ ગયેલી ને મારી બુનોય નહીં ખંટાતી તહેવારના દાડા જ કહીએ જાપ તહેવારના દાડા પેલો ગોડિયો હમો મરે તો એમ ડોરા કાઢણ કે કાપી નાખું મને કે કાપી નાખું તો તને એ બોલે ભાભી ભાઈની રાખડી મેં કીધું લે હાલ દેજે બાંધવા નહીં દીધું કોઈ નહીં પણ હાલ દેજે મને નોમની રાખડી તે રાખડી નાખી દીધી મેં. હા મારા બેટાને ઊભી થા મારી રાખડી. હાલત જવું છે કાન થોડું બકાવાય રે એનું ઘર છે એને દોરાયું છે વાત કરો છો તે તારે ઊભી થા હાલે મારી બુનને તહેવારના દાડા હના બોલી જોઈ લ્યા ઊભી થા ચિંતા કરે થાળી બંધ દે
ખારી નહીં લેવી ભાઈ નહીં લડાઈ ઝઘડો થયો તો કરવી. થયો પણ આજે પાછું નહીં પડવાનું અલે ભાઈ નહીં લડાઈ કરવી રવા દે કો અલે રવા દે અરે એ ના લેવાય હેડ. અલે ના લેવા મૂકી દે કે બાપા ના મૂકી હેડ, દે તું મારા ગાતે અલે રવા દે નહીં ઝઘડો કરો બાપા શું જોડે ગોળિયા બાંધે કરો ઘરમાં પી જાવ ગણ ખબર પાડો રવા દે મારા બેટા તમારો શરમ આપી દો લે શરમ આપી દો થોડી શરમ ઉમરા અલે હાથ ના હાથ નહીં ઉપાડશો. બોલ વચ્ચી ના પડતી આ તો ભાઈ નાખવાનો છે અલ્યા તું એમને જોયા વગર હું બોલું છું, તું મારા ઓગણા મિત્ર ના એ બોલ, તારે મારા હાથ લેતો રાખ ઓગણા વગડા વાળી તારે- એ સીધી રીતે વાત કરતો નહીં ને. પૂછ. તમે નાની પાડી વાળા બાની ના વાળી હમણાં મેલો ધોકો તમને બોડું હમણાં તોડી નાખો હમણાં હાલ હમણાં ચરબી કાઢો છો વધારાની કોઈના બાપની તાકાત એ, અડધી કે બાપ બોડી વાળી. ખોઈ નાખજે, જોઉં છું હું. તારે આનો બોલી રહ્યા તું. અલે તાર રાખડી હાની નાખી દે આજે રાખડી હાની નાખી દે મારી બુનની રાખડી હાની નાખી દે અરે એમને. રાખડી આગીરા બુન મેકી દે ધોકો લાય ખબર પણ પડે તને હાલ શરમ હમણાં. નથી. તું હોય મારા ઘેર આવે છે. એ લડાવા વાળી માર બુનનું તો કોઈ કહેતું જ નહીં. નકર હું કરે તું, નકર તું કરે. પણ ભાઈઓ લડાવા આવ્યો એ બચ્ચા લડવા વાળી તી તો ઘર ભેરાયો તી તો બે ભાઈઓને જુદા કરવા ભાઈ અરે તું એ ભાઈઓની ઓછા પતાવી ફેરું છું. બધી ખબર છે બધી ખબર છે તમારી રોહન સડે સડે તો જુદા કરાયા છે ભાઈથી તું જમી જા હું છોડીએ તને નહીં ખંટાતી તું છોડીએ નહીં ખંટાતી અમે ના કહું છું, મારા ઘેર ના આવતો, તું મારા ઘેર જમા આવજે ઘેર તું. તારા ઘેર પગ દેવા નહીં માંગતો લે પણ આ તો બુનનું અપમાન કરી છે તું એટલે જાઓ તારા ઘેર આવ્યો છું કે તારા ઘેર હવે મરી તો લોકોય ના આવું તમારી તારા ઘેર લે, ઓળખતા નહીં તી બધી તમે મો જાતી ના હોય તી મારા લીધે લડાઈ તો આ તહેવારના દાડા બુન રોવા એટલે પતી દે વાત બંધ બુંદ રોવો છે તહેવારના દાડા તમારા બેઓના ઝઘડા મળતા નહીં શરમ કરો બે જણા શરમ કરો રક્ષાબંધન છે આ બુંદ છે લંકોના ઘેરથી આવી છે ને તમારા હજી ઝઘડા નહીં થતા લે બે જણો લે આ તું જોજે આ ફરજ તારો દરેક જોજે લે તું તમે બે હું ધારી તો બધાય આ બુનનું અપમાન કરે છે. પણ મુન્નું મું નહીં શું બોલ્યો. કરી છે બોલો હું ઝઘડો નો ચાલ્યો બાપા. બોલ્યો નહીં. મારી વાત વાપરો તહેવારના દાડા ના બોલું પણ મારી બુન એકદમ રાખડી બધવાયું અને તે રાખડી નાહી દીધી બોલો રાખડી નાહી દીધી રાખડી કઈ નાહી ખારશે નાહી દીધી. દીધી હું નહીં, હું ઘેર જ નતો. અરેથી રાખડી નાહી દીધી. અરે રાખડી નાહી જવા તને ખબર પડે છે? શરમ કરો રક્ષાબંધન તો પવિત્ર તહેવાર તમે રાખડી એક બુંદી રાખડી નાખી દીધી બુનને હાલનો ના મારો ને તો ના હાલતો હું હાલે હજી જીવું છું એનો ભાઈ પણ બુન ઉપર તો કદી કશું બોલતો જ નહીં હોય ને આ તમને કહી દીધું પથરા ઉપર પોણી છે ને ભાઈ પથરા ઉપર એને કોઠા દયા નહીં તમે બુંદર લઈને જતા રહો પટી બુધાલાલ બુનને લઈને જતા. આ અને તો અમારો ભાઈઓની ઘરોની પથ્થર ફાડી નાખી થઈ અમુક ગઈ ભાઈઓ હારું કોણ એ, ખાવું? થઈ જા લ્યા, બંધ થઈ જા, તહેવારના દાડા સુનતા રાખો. રાડે બોલતું. તું ચિંતા કરે હું રાખડી બાંધવા નહીં નહીં આપવું. તારા ઘેર કોઈ તારો મોહ કા અમારી બુને પગ મેં નહીં રહી. તારા સમજી જવાનું કે મરી ગયો. અમાર ભાઈ બુન છું ને મરી ગયો. ના ડોશીના લઈને ફરે તા વને. તરસીને લઈને ફરે તા. ખારસનું. ખારસ હારી. ગંધાતી નાતી નહીં તું તો નાતી. બધી ખબર પડે છે મને બુધાલાલ. કહેવા દે આ ગંધાતી ને. લેટર ની મને ખબર છે. દોરે કાઢે છે તારી વાસો કાઢી લઈ. શરમ કરો બોલશો નહીં ભાભી તમે રાખડી નાખી દીધી જો અમન આ બે ભાઈઓ યાર, જે સોટી જાઉં તું સોટી. બે ભાઈઓ લડાવા વાળો એ રહ્યો આમ પેલી કહેતી લ આમ પેલી કે પેલે પણ હાચું કહું ગોઠભાઈ ભાભી ભલે મને કાલ શા નહીં પોય ને કદી તો મને પોહા છે પણ ભાભી તમારો ગુનો એટલો કે બુન આવી તો રાખડી નાહી ના કોઈ દાડો નાખી ના દેવા આ તમારે ફરજ આવે તો કહેવાની ખરેખર હું વાતનું એ જોતો મારી જ ભૂલ નહીં. છે હું જ સ્વીકારું છું કે રાખડી નાખી ના દેવાય નાખી દેવાય અને મારી એક એ પણ ભૂલ છે કે બૂન ગમે તેટલો આપણી લડવાની હોય પણ રક્ષાબંધનના દાડા આવ્યા હોય ને તો સુખ શાંતિ જે આપણો વ્યવહાર થતો એ કરી દેવાનો હતો મૂડ પણ આ કરાય પછી ના ના. બોલો તો કોઈ ના આ શરમ તમને આપી જુઓ ખરેખર આ રક્ષાબંધનના દાડા આ વસ્તુ ના કરાય મારી ડોશો ફીફ શીરી નાખું મારી ડોશો તું નહીં બોલી શકતો એટલા ના કે હું તો ફાડી નાખું અલ્યા, મને આ સોફો વાતની તમે જ ખબર ફાડ્યો નથી. છે, તાન મને કયો. વાતની ખબર નથી એમ કેવું છે યાર. નકર હું ના આવું બધું ના થવા દઉં. બુનને હું આવું કહેતો હોઉં. તને પણ કશું હતું નહીં ભાભી ભૂલ કરી છે તો મિત્રોને કહી દે એટલે કોઈ ભૂલ ના કરે જો મિત્રો મારા જેવી કોઈ ભૂલ કરતા હોય તાને. કે બૂનો પ્રત્યે આવું કોઈ કે નણંદ પ્રત્યે આવી તો આમ ગેરકાયદેસર આવા વ્યવહાર કરતા હોય જે બૂનો દુઃખ પોકર એવું ના કરતા જે કોઈ પણ હોય ભલે લડ્યા બોલ્યા હોય નણંદ ભજઈ પણ તહેવારના દાડા હસ્તે મોઢો બોલાવવાનો જે વ્યવહાર થતો એ કરવાનો અને અમારો વિડીયો ગમે હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ પણ કરવાનું જય માતાજી.